ટ્રાન્સફોર્મરને જ્યારે આપણે સપ્લાય આપશું ત્યારે તેમાંથી જે અવાજ આવે છે ટ્રાન્સફોર્મરમાંથી તેને આપણે હમિંગ નોઇઝ કહીશું. હવે જ્યારે આપણે હાલમાં ત્યારે સપ્લાય બંધ કરેલી છે એટલે તેનો અવાજ આવતો નથી. હવે આપણે એને સપ્લાય આપશું એટલે તેમાંથી અવાજ આવશે, તો તેને હમિંગ નોઇઝ કહેવામાં આવે છે. વળી સપ્લાય બંધ કરશું એટલે અવાજ બંધ થઈ જશે. વળી સપ્લાય આપશું એટલે વળી ટ્રાન્સફોર્મરમાંથી અવાજ આવશે, તો વળી તેને આપણે કહીશું હમિંગ નોઇઝ.